વડગામ તાલુકાના ગામડાઓમાં રાશનનો જથ્થો ખરીદતી ટોળકીઓ પર કાર્યવાહી થાય તેવી ઉઠી લોકમાંગ. સતલાસનાથી વાહનો લઈ ગામડે ગામડે ફરી આ ટોળકીઓ પૈસાથી ઉઘરાવી રહી છે રાશનનો જથ્થો. વડગામ તાલુકા સહિત અન્ય તાલુકામાં છેલ્લા ઘણા સમયથી સતલાસના બાજુની કેટલાક લોકોની ટોળકી સક્રિય થઈ છે, જે લોકો પાસેથી રાશનમાં મળેલા ઘઉં ચોખાનો જથ્થો ખરીદી રહી છે. પહેલા આ ટોળકી આ જથ્થાની સામે પ્લાસ્ટિકના અને સ્ટીલના વાસણ આપતી હતી અને હવે તે પૈસા આપી આ જથ્થો ખરીદી રહી છે. ત્યારબાદ સતલાસના વિસ્તારમાં આવેલા ગોડાઉન તથા ફ્લોર મિલો પર વેચીને મસમોટી કમાણી કરી રહી છે અને આ ગોડાઉન અને એગ્રો ફ્લોર મિલો તેનો લોટ ખાણ અને ખોરાકમાં લઈ શકાય તેવી ચીજ વસ્તુઓ બનાવી લોકોને ઊંચા ભાવે વેચી રહ્યા છે. આ બાબતે આવેલા એક ફેરિયાને પૂછપરછ કરતા તેઓએ સતલાસના જલારામ એગ્રોમાં માલ વહેંચતા હોવાનું જણાવ્યું હતું અને જલારામ એગ્રોના માલિક દિનેશ પટેલને ટેલિફોનિક પૂછપરછ કરતા તેઓ હરાજીમાં આ માલ ખરીદે છે તેવું જણાવ્યું હતું. તો શું સરકાર દ્વારા રાહતમાં મળતા આ જથ્થાની હરાજી થઈ શકે ખરા? શું સરકારે આવો કોઈ પરિપત્ર કર્યા છે તે એક પ્રશ્ન છે. છેલ્લા ઘણા સમયથી આ લોકો આ પ્રકારનો ધંધો ચલાવી રહ્યા છે અને એ પણ કોઈ પણ જાતની રોકટોક વગર. શું તંત્ર આ ધંધાથી અજાણ છે કે પછી તેમાંથી પણ સરકારી બાબુઓને કંઈક મલાઈ મળી રહી છે, જે લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે? વડગામ તાલુકાના ઘણા બધા ગામડાઓમાં આ ધંધાએ જોર પકડ્યું છે અને લોકો પણ સરકાર દ્વારા અપાતી રાહતનો દુરુપયોગ કરી રહ્યા છે અને સરકાર દ્વારા ગરીબ પરિવારને રાહત માટે અપાયેલા જથ્થાનો લોકો વહેંચણી કરી અને સરકારની આંખોમાં ધૂળ નાખવાની કામગીરી કરી રહ્યા છે અને લોકોમાં પણ એ ચર્ચાઈ રહ્યું છે કે આ ફેરિયાઓની જાણ રાશનની દુકાન ધારકો જ કરે છે. અને હમણાં દભાડ ગામે આ બાબતે એક ગોડાઉન સીલ કરી કાયદેસરની કાર્યવાહી કરાતા આવા ફેરિયાઓમાં ફફડાટ મચી જવા પામ્યો છે. આ બાબતે વડગામ મામલતદારને જાણ કરાતા તેઓએ આ બાબતે જો કઈ પણ જાણકારી મળશે અને તેઓના ધ્યાને આ બાબત વિશે કોઈ પણ માહિતી મળશે તો તાત્કાલિક શિક્ષાત્મક પગલા ભરવામાં આવશે તેવું જણાવ્યું હતું. હવે જોવું રહ્યું કે તંત્ર આવા લોકો પર શું દાખલારૂપ કાર્યવાહી કરે છે, એ તો આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર પ્રદીપ પરમાર. પરિપત્ર છે મામલતદાર આટલા સુધી સતલાસણા થી આટલા સુધી આવો છો તો એમ છતાં તમને કોઈ રોકતું કેમ નથી? અને એવા ઘણા બધા લોકોની ફરિયાદો આવેલી છે, તો આપ સાહેબ આ બાબતે શું એક્શન લેશો અને આગામી સમયમાં આપની શું કાર્યવાહી રહેશે? હવે આવા કોઈ દુકાનદારથી જો આવો જથ્થો લેવા બહારની ગેંગ કોઈ આવતું હશે, કોઈ હિસ્સામાં વિસમો, તો આવી ફરિયાદ અમને મળેલ નથી. જો મળશે તો થોડે તમે એના પગલાં લઈશું. લોકો દ્વારા સાહેબ એવું પણ જાણવા મળ્યું છે કે જે રાશન કાર્ડની દુકાનોવાળા છે એ જ આ લોકોને ઇન્ફોર્મ કરે છે, તો આ રાશન કાર્ડની દુકાનોના ઉપર કોઈ એક્શન લેવડાશે? ધ્યાને આવશે તો ધ્યાને તરત એક્શન લેવાશે, નીતિ નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.